થાકી ગયો ચાલી ચાલી થાકી ગયો ઓ કન્યા હા સરપંચ શું કે તે ખાડો કેમ કરેલો એ તો માર કિસકોલી મારી દીધી એટલે દાટવા કરે તો એટલે ની યાદ રહે તો મારી જમીન માં તો તમને આખા કુત્તા પાલું મને કીધું તો જીસીબી માં ખાડો એટલો મોટો કર્યો લે ને તો તારું ઘર અંદર આવી જાય મને થોડી ખબર હતી તમે એટલો કરી આલો ખાડો તારો જો કશું કોમ પડે તો સરપંચ જોડે આવી જવાનું જે વાત હોય કહી દેવાનું સરપંચ ને તમને એક વાત કહું બોલ ને પે કેવલભાઈ હે ને હા એ વાઘ લાય એ સૂટો મેલ દે માર બકરી ખાઈ જાય હું તો માર બકરી બચાવવા તારે ને પેલ બોયડી ઉપર મેલ લે આવું દરરોજ એ બોયડી તો મારી હે બોયડી ઉપર ના મેલાય મારા વાલા તા તો મેલાય મારા વાલા પેલા થોપલા ઉપર મેલાય સારું આ બકરો ને ફકરો અંગળ આવ્યો હા આવા દે આ મારા હારું બકરી લાવી હે પણ ના બકરી નહીં મારતો ભગવાન જોડે વાઘ જ માંગવો લપાવ ઘરની રખવાડી રહ્યા ને બકરી તો તોય નાઈ જાય હેડો સાધવા જવું પડશે હારું પેલો વાઘ માગે ભગવાન કર તો ગોમનો વિરોધ નહીં થાય એક કામ કર ને બકરી જ ઉઠાઈને લઈને નચિયા ઊંચી થાય તો પાછો જવા દેનો ઓ બાપા બકરી નહીં ઊંચી થતી આ બકરો નો ત્રાસ તો બાપા બહુ બકરો તો ના લવાય વાઘ જ માગવો પડે આપડે તો સો ગામના લોકો ખરું ખરું પાછો દાદેડો હું પાછી ઊંચી થાય તો ફરી લાવું ઓ બાપા હરી બકરી તો ઊંચી થાય લાગતી નહીં વાઘ જ પારવો પડશે વાઘ પારવ્યા વગર તો શું હરું બકરી તો ઊંચી નહીં થતી લાઈને પાછો એક કોટો મારવા દેના कैसे कैसे लोग रहते हैं यार यहाँ पे साला तुमको पागल कुत्ते का काट ओ पापा ओ बापा हरी बकरी तो ऊंची नहीं थती उभो रहो ना हजू एक बार करवा दो ना ओ बापा बकरी भले आता तू मारे ऊंची नहीं थती पण तने तो मार वाघ जोड़े ज खवड़ाय दो दे लेवड़ो वाघ लीधे वगर तो छूटको ह नहीं आपड़ो भले गामला लोको विरोध करवा देवानो वाघ एटलो वाघ ज लेवो ते हारू एम कहूं तो बकरी में एटलो भार ह तो वाघनाम केटलो हशे आपणे चौक लईने जवुं होय तो करीए ज छीए ते आरण कोतवाई लईने जवानुं ने बोधी ज मेलवानो हे जरे हारू फरी फरी थाकी गयो तो जग्या ना मळी आ बेही जवा देना अरे हम बड़ो मतिया किशन भाई शू करो किशन भाई शू करो कशु नहीं स्थापना करो केम स्थापना करो आ हूँ पेली पेन बकरीओ हती ने ते बकरी पकड़ी बापा साथे मन लात मारी 5-6 आटा काढी मेले पण
નાય તેવું ને ભગવાન કને સ્થાપના માં વાઘ માગવાનું હોય વાઘ દોડે બકરીને ખવડાય માર એ પેલી તમે કિશનભાઈ ચાલતા તેવી ને એ તો પેલા કાંજીભાઈ ની હતી એવું એમ તે કાંજીભાઈ ને શું થઈ ગયું પકડીને આપણે રાખવાની જ તે ગયા હું તો વાઘ મંગાવવાનો ભગવાન કર એ જો સરપંચ જો એ માર બકરી ખાઈ જાય છે તો યાર વાઘ ને ખાઈ જાય અરે ગુબુડા સરપંચ મારો જીવ હતું અરે બકરી હળ વાઘ ને ખાઈ જાય વાઘ કદી બકરી ના ખાય લેડા જોડે જઈએ આપણે એટલે મારું હારું કશું તાળી જઈએ શું તાડ્યું કઈ ના મારું હારું હેડ હેડ અરે પહેલા શું જીવા મરી દે ખબર નહીં એમ ના ઉઠે વા એમ નહીં ઉઠે આ તમારું બેન દેખાય જાય બે કાજી में तुम्हें ज्योति निकली गई उठते क्या करते थे अरे सरपंच हारू તમે आए हाँ बिहार क्या करते थे आप कશું नहीं वो ये तो स्थापना करते શું કરતા સ્થાપના તારા કેવાનું હોય કે નહીં વાઘસીલા છોટો મેલ દો સમ માં બકરી ખાઈ જાય તે હા તે નહીં માર બકરી ખાઈ જાય જો માર બકરી ખાઈ જાય હું તો વાઘ ના ખાઈ જાય મારો વાઘ ને એના આખો ખાઈ જાય હું હજી તે જોયો હા તે જોયો નહીં જોયો નહીં જોયો જા હા તાર બકરીએ જોયો તાર બકરી પૂછજો યો મારો બાપ તે હું તાર બકરી માર ઘેર લાવતો તો તાર બકરી સુલ્યા ઉઠી ના થઈ તમે પણ યાડો દંડ થશે 5000 ની એક સરપંચ સોના દંડ ચાલ ઊંચા અવાજે બોલે સરપંચ બેહેલા એટલા તું બોલે એટલે આડો પણ દંડ થશે તને છોડો 5000 ને બીજો એક 10000 101 રૂપિયા તને દંડ થશે ચલો દંડ ઊંચા મળે બોલું એટલે સરપંચ આપે અમે તો મને આરું પૈસા આલવા તમે તો સરપંચ બનાયા આરું સીધી અરે વાત કરી કરતો આપે કાજીભાઈ વાતો કરો તમે બેહરા સુન બોલ્યા આપણે સમજા થોડું મને કઈ ખબર નહીં તમે વાત કરો ને મારો થોડો એમાં વાત કે તમે તો કે મને કશી ખબર નહીં અરે વાત કરજો તું હું આવું પેજ જઈ હા ભા કાજીભાઈ બકરી આ વાત તમે છોડતા નહીં એટલા નહીં છૂટો જ છે અત્યારે છૂટો હ બોલાવું ને બો આવું કાજીભાઈ બોલાવ ઉઈ દો જો વાઘ તમારો બોલાવું હા આયા બે તમાર વાઘના બકરી બે છૂટી ગયું હે એ તો મારી પેલી બાજરી વાવવાની અમના પે જાય બધું ખાઈ જાય છે બોલાવ વાઘનાદ હું બંધો કે આવે ઓ ભાઈ અહીં છોડજો મીજો ચોટતો હોય તો અહીં ચોટ ને તું મારા વાઘના જોઈ જાય ને તો તારું હે ને પેણી આઈશું આઈ ના આઈ બેરે બોલાવ તમારા વાઘના અરે ભાઈ શું કરતા લડવા છોડી થાય તમાર ઓ ભાઈ આ વાઘનો બોલા કે બોલા તારે પણ 10000 ઉભર રહે તારે પણ થશે 1001 રૂપિયો હાલો સરપંચ તમન જાવ અરે પણ બીજો 1000 ને દંડ થશે ઊંચા વાદ તમે ક્યાં વાત કરો છો સરપંચ હા બોલો જો વાઘ કેવો હોય ફાડ નાખ્યો બરાબર હું બોલાવું હા બોલો તો હું વાઘ ના કહી દઉં કે સરપંચ ને કશું ના કરે તો સરપંચ ને કશું ના કરે વતી વાઘ